ગેરંટી કહું છું, ચેલેન્જમાં કહું છું, જેટલું બોલ્યું છે ને ભાવે જેટલું ઢોલ્યું એટલું ભેળું ન કરી આલું મારું નામ માતાને જગતમાં તો મને વખો મટી જશે. જે મનની વાતો પડી છે હું મેલડી બોલીશું પાર ન પાડી આલું તમારો વચ્ચે મારા વચ્ચે ભગવાન છે. ભગાભાઈ હું કહું છું જાઓ ભગાભાઈ તારે રંગમાં હું તમારી મેલડી એમ પૂછું. હા મારા મેલડીના ભગવાન એવું કહે છે ત્યાં આતેડામ વાતું પડી છે છોકરો સુધરી જાય છે ને ડાયો ન કરું તો મારા વચ્ચે તમારો વચ્ચે ભગવાન છે આવું હું કહું છું ભાવે એ છોકરાને જો ડાયો ન કરું અને આતેડામ નવસીજું ગડામ નવસીજું મારું નામ મેલડીના કેવડા. હા મારા મેલડીના શરીરના ભગવાન બહુ મજા કે છે એકના અનેક કરું મારું નામ મેલડીના કેવડાય ભાવાળું હું કહું છું. તે બાવા લે લે વધાવો બને જો આ થોડા બધી ભાળીજી શું કેવું છે 6000 તો લે લગભગ હે કઈ પૂછું 6000 કેટલા છે 9 11 ભાવાળું હું કહું છું તે આ રોગાની વાત કરું છું ભગાભાઈ. હા મળી બાવા બીડીભાઈ ને કોરો હલ્લાય આવે તો તમારી ગાય થઈ ગયો રંગમાં ભણવા આવીશું બધું માગજો. ઈ બે વસ્તુ ના માંગતા ઈ ને મળે કોક ચીડે કે હું મોઢા કોણ તો બે વસ્તુ ને મળે આમાં કને. સાચું ખોટું ભગાભાઈ મારો રામ જાણતો હશે પણ ચા મારું લુગડું ફેસણું હશે આવું માતા પૂછું હું કહું છું. ચા મારું લુગડું ફેસણું હશે ચા ના રોંગા હશે ભાવાળું આવું પાર ન પડેલું તો મારું નામ મેળવીને કેવરાય ભાવાળું. ચા મારા માણસોના લુગડા ફેસણા હશે મને બેરાજ સમજ લીધી વિના બની છે મારી આવી વાતો બની છે કે નહીં બની હોય તમને ખબર છે ભાવાળું. આજ મારું રોગું પાર પડતું નહીં પણ ભાવા જા તારે વેળા લઈને બોલું છું વેળા ભગવાન લઈને બોલું છું ભગાભાઈ ન પર પાડું મારું નામ મેળવીને કેવરાય તો ભાવાળું પણ ભાવા જોજો તમારો મન ભરોહો આવતો નહીં આવું માતા કહી દઉં છું. હું કહું છું તમારો માણસનો મન ભરોહો ભગાભાઈ દેતો નહીં. તારે જો તારે તમારી મેળવી શીખોતર સામે મળી બોલતી છું. હું કહું છું કે મેલડીના શિકોતરના સમેટના લીધે તમારું બહુડું ઝાલ્યું છે ભાવાળું. દુનિયાના ભોપા આવે તો કોઈ ગાડી નહીં આવતી નહીં હાલવાની ભાવાળું. હું કહું છું પણ ભગાભાઈ પગ તો મેં ભાળ્યું છે તમને ક્યાં ખાના કરવા એની તો ભાળીને બેઠા કેવું પડે. હારા સાંજ શું થઈ ગયું ભાવની 40 રૂપિયા નહીં ભાવે બીજું શું ના ના પાછળ મળે હે ખારું તો કેવું પડે. પણ તારે રંગમાં ધોતી ઈશું બરોબર વેલા કરી ધોતી ઈશું છે ભાવાળું ભાવા પાર પડી જાય આવું મારા ભગાભાઈ આયા છો તો બાંગડીનું પ્રમાણ ન રાખતું દાઢીનું પ્રમાણ ન રાખતું મારું નામ માતાને કેવરાય. હું કહું છું એ બાંગડીના પ્રમાણ ન રાખતું હું મેળવીને કેવરું છે ભાવાળું. એટલે મારા તમે પાછા પડશો પણ હું માતા એવી છું હું ભોગો એવું છું મટાડવા વાળી. હું કહું છું કે મારા પાછા પડે જઈશું ભાઈ હું માતા પગ ભીડાવું છું અને પગ ભીડાઈને તમે કઈ મટડાવું છું. બીજા કોઈ આવડતું ભાઈ વિના ચિંતા ન કરો વિના પાર પડી જાય. હા ટાઈસમ ધોણવાની છું એવું બોલેલી છું ટાઈસમ ધોણવા આવીશ. હું કહું છું ટાઈસમ ધોણવાનું બોલેલી છું ટાઈસમ તો મોજ આવશે ના આવું મારું નામ માતાને કેવરાય તેની તો મોજ આવશે. તે ભાવ મને પેલા હાલતા આવડે છે પછી તમારો ખર્ચો કરાવતા આવડે છે મોરથી કરાવતી નહીં બસ એમ જ કહું કે હવે બંડલ મેલો એમ છે ભાવ ના ના પાડી ના પાડી આમ કે અમાર ઘરના ને આકોટો આવે છે ને આવે આપણે બે ત્રણ જણા પેલા લેતા રે આકોટો આટલે ભાળી જઈશું આ આકોટો આનો જ હોય તો મારો મેલડીનો ભગવાન વધાવો કરે ને કરે નહીં તો આબુ નહીં તારું ભલું થાય ભોરે મારા સધી નાખવાની જીવે
તો જવા દીધ નહીં આવે આકોટો હવે તમારી જમીન લઈને આવું હાઈકોર્ટમાંથી કેસ જીતી લાવું મારું સધીનું મેલડીનું મોરવાડામાં હમાયું થાય સ્વભાવવાળું એને જાણે જો આકોટોનું નકું જ મારું નામ માતાને કહેવાય બહુ આવું ભગાભાઈ માતા કઈ જોઈશું તારે સ્વભાવવાળું દરેકની જાય મારા મેલડીના સતીના ભગવાન પાર પાડશે જયસુખભાઈ કોઈ અટવાનો વારો નહીં સ્વભાવવાળું મેં દેવે ખૂબ આલ્યું છે ખૂબ રળી આલ્યું છે મજા કરજો હા તમારે ચિંતા નહીં કરવાની મારે સધીને મેલડીની ચિંતા કરવાની જો તમારા ભણતીને હાદો ન કરું તો મારું નામ માતાને કહેવાય 50% 30% ફેર પાડ્યો હશે ગાડાને ભગાભાઈ હાદો કર્યો હશે તો 100% ન કરું તો મારું નામ મેલડીને કહેવાય સ્વભાવવાળું જેમ તમારી બેનની દીકરાની દીકરી અત્યારે ગાડી તુર હતી હું કહું છું ગાડી તુર હતી દોયડેથી બાંધીને રાખતા હતા અન આ દોયડા સુડાઈ રાતે ધોળી હેડતી હતી વાવા અન મારો મેલડીનો સધીનો પગ પડ્યો ને તારે રોટલા ઘડે છે ને વાસણા વાળે છે ને હું કહું છું તો એવું જો તમારા દીકરાને હાદો ન કરું તો મારું નામ માતાને કહેવાય સ્વભાવવાળું હજી 2 મહિના જ થયા છે ભાવા હજી એનો રૂપિયાનો ખર્ચો કરાયો નથી સગનભાઈ મજા અન જો ઈ ગાડીને જો મેં હાદી કરી છે વાસણા વળાયા છે રોટલા ઘડાવતી છું પાપા કરાવતી છું તો તમારા ભણજીને હાદો ન કરું તો કોરા કાગળે લખી નાખજો મારી મેલડીની ભોલ લાગશે આવું મારા મેલડીના ભગવાન કહે છે ભગાભાઈ સગનભાઈ સારું પૂછું સ્વભાવવાળું જાના વેળાએ બોલેલું પાર પડી જાય પણ પોઈન્ટમાં ભાગ રાખજો સ્વભાવવાળું હું કહું છું કે પોઈન્ટમાં ભાગ રાખશો પોઈન્ટ હશે વખો નહીં આવે તમારી બેઢીમાં પોઈન્ટ ભાવા પડી છે કોઈની માતાયું તમને નહીં વળગે સ્વભાવવાળું અજીતભાઈ વિના ભગાભાઈ પોઈન્ટ પડી હોય મારી માતાને ઉભું રહેવું પડે છે પોઈન્ટથી મોટી હું માતા નથી સ્વભાવવાળું જેની જેવી મનની આશાયું પડી છે મનીષ પાર ના પાડું મારું નામ મેલડીને કહેવાય દરેકની જય